ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. કેમ છો ભાઈ છોકરાઓ? મજામાં? જુઓ ભાઈ, 13 ચેપ્ટર ન્યુક્લિયસ જે છે એના આપણે ઇક્વેશન્સ જોઈ લઈએ એક વખત વ્યવસ્થિત રીતે. જુઓ એ તમને ન્યુમેરિકલમાં ને એમાં કોઈ તકલીફ ના પડે. જોજો શું કહે છે ભાઈ, ચેપ્ટર નંબર 13 ન્યુક્લિયસ. ભાઈ માઇન્ડ બ્લોઈંગ ચેપ્ટર છે તમારું. જોજો આપણે આખું ચેપ્ટર જોઈ લીધું. એના જુઓ ઇક્વેશન એટલા બધા નથી, પણ બેઝિક વસ્તુઓ તમને ખબર હોવી જોઈએ. જુઓ, ફર્સ્ટ ઓફ ઓલ એલિમેન્ટ કોઈ બી ભાઈ ન્યુક્લિયસ છે એને કઈ રીતે ડિનોટ થાય? સિમ્બોલ ઓફ એલિમેન્ટ. Symbol of element is given by ZXA. Remember where Z is called atomic number. Z is called atomic number, or you can say number of protons. Number of protons. Remember, what is A? A is atomic mass. Atomic mass means summation of proton and neutron. Summation of proton and neutron. Of proton and neutron. ભાઈ કોમન નામ જે છે એનું ન્યુક્લિયોન્સ પણ છે. ગોટ ઇટ? જોજો, અને એન શું છે ભાઈ? ન્યુટ્રોન નંબર. એન ઇઝ ન્યુટ્રોન નંબર. ન્યુટ્રોન નંબર કઈ રીતે ફાઇન્ડ થાય? A minus Z. ન્યુટ્રોન નંબર ઇઝ ડિનોટેડ બાય A minus Z. એટમિક માસ અને એટમિક નંબરનું તમે ભાઈ સબટ્રેક્શન લઈ લો તો તમને ન્યુટ્રોન નંબર મળશે. ગોટ ઇટ? આ એકદમ સિમ્પલ બેઝિક વસ્તુ છે ભાઈ. જોજો નાવ સેકન્ડ ભાઈ, જોજો આમાં શું આવશે ભાઈ? વોટ ઇઝ આઇસોટોપ્સ? Isotopes means atomic number same but atomic mass different. Atomic number is same but atomic mass is different for nucleus is called isotopes. For example, ભાઈ જોજો ધ્યાનથી, સપોઝ 1H1 હોય, 1H2 હોય, 1H3, all are called, yes, isotopes. Second example, suppose 6C12 hoy, 6C13, 6C14, atomic number is same. Another important element, uranium 92, uranium 233, 92, uranium 238, all are isotopes. એ બધાનું પ્રપોર્શન જે છે એ ડિફરન્ટ પ્રપોર્શન હોય, અને આ ડિફરન્ટ પ્રપોર્શન જે છે, સાંભળજો, એ ડિફરન્ટ પ્રપોર્શન જે હોય, અબન્ડન્સ ઓફ ડિફરન્ટ એલિમેન્ટ. જોજો, તો તમારે માસ કઈ રીતે ફાઇન્ડ કરવું પડે? તો કે વેઇટેડ એવરેજ માસ ઓફ એલિમેન્ટ. વેઇટેડ એવરેજ માસ of element. તો વેઇટેડ એવરેજ માસ ઓફ એલિમેન્ટ કઈ રીતે ફાઇન્ડ થાય? જોજો, m is equal to m1x1 plus m2x2 upon m1 plus m2, sorry, x1 plus x2. x1 plus x2 આનું સમેશન 100 થઈ જાય ઓલવેઝ. Okay, x1 and x2 are proportion, or you can say abundance of elements or radioactive nucleus.
ડન. રિમેમ્બર x1 પ્લસ x2 100 જ થાય. તમે ઇક્વેશન 100 સામે લખી કાઢો તો 100m m1x1 પ્લસ m2x2 આવી રીતે યાદ રાખો તો પણ ચાલશે MCQs માટે. ગોટ ઇટ. આ વેઇટેડ એવરેજ માસ થયું ભાઈ તમારું. એના પછી ભાઈ ફોર્થ વન છે, જોજો, આઇસોટોન. આઇસોટોન્સનો મતલબ શું થાય? Z and A both are different. Z and A both are different, but neutron number remains same. That is called isotons. નંબર ઓફ ન્યુટ્રોન્સ સેમ હોય. આના એક્ઝામ્પલમાં જો તમને કહું, જોજો, આવી રીતે થાય, 6C12 થાય અને 7N13 થાય. જુઓ, આમાં 12 માઇનસ 6 શું થશે? 6. 13 માઇનસ 7 શું થશે? 6. નંબર ઓફ ન્યુટ્રોન્સ સેમ થઈ ગયા. ગોટ ઇટ. જુઓ, આવું હોય 1H3 અને 2He3, સોરી 2He4, તો ભાઈ આ બી શું કહેવાય? 3 માઇનસ 1 2, 4 માઇનસ 2 2 થશે. તો નંબર ઓફ ન્યુટ્રોન્સ સેમ થયા. રિમેમ્બર. ફિફ્થ વન, આઇસોબાર. વોટ ઇઝ ધી મિનિંગ ઓફ આઇસોબાર? આઇસોબાર મીન્સ માસ સેમ હોય. વોટ ઇટ મીન્સ? Z, જોજો, Z different but atomic mass remains same. But atomic mass remains same is called isobar. ભાઈ એટમિક માસ સેમ હોય તો આનો મિનિંગ શું થયો? સાંભળજો, આવી રીતે લખાઈ જુઓ, 5B10, ઓકે, અને 6C10. ભાઈ બંનેના માસ કેવા આયા જુઓ? સેમ આયા. તો એનો મતલબ શું થયો ભાઈ? આ બંને એકબીજાના શું કહેવાય? આઇસોબાર કહેવાય. આઇસોબારનો મતલબ શું થયો ભાઈ? તમે સમજો, માસ સેમ. તમે 1H3 અને 2He3 પણ લખી શકો. ગોટ ઇટ? આઇસોબાર થયા. સિક્સ્થ વન, જોજો, isomer. What is the meaning of isomer? ZAN, all are same, but radioactive properties are different. Radioactive properties are different. Got it? એક્ઝામ્પલ શું આવશે ભાઈ? ભાઈ પેર ઓફ 35 bromine at 80. 35 bromine 80. ભાઈ રેડિયો એક્ટિવ પ્રોપર્ટીઝ જે છે એ ડિફરન્ટ હોય. બાકી માસ, એટમિક નંબર, ન્યુટ્રોન નંબર બધું સેમ હોય. એને આઇસોમર કહેવાય. ડન. ભાઈ આ બધી વસ્તુ ટેક્સ્ટબુકમાં નથી આપી પણ MCQમાં કામમાં આવે છે એટલે મેં તમને આ બધી વસ્તુઓ શીખવાડી દીધી. ડન. જુઓ, એના પછી નાવ 7th વન, રેડિયસ ઓફ ન્યુક્લિયસ. Radius of nucleus is given by R is equal to R0 a raised to 1 by 3, where R0 is constant and value of this constant is 1.2 Fermi. Fermi means 10 raised to minus 15 meter. And what is atomic mass? A. Summation of number of proton and neutron is called atomic mass. 8th one, volume of nucleus. જોજો ભાઈ, વોલ્યુમ ઓફ ન્યુક્લિયસનું ઇક્વેશન શું થાય? 4/3 πr³ થાય.
So volume of nucleus is given by V is equal to 4/3 pi r ક્યુબ, પણ r0 ક્યુબ એ આવી જશે. તો જુઓ વોલ્યુમ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ એટમિક માસ થાય. નાઉ ડેન્સિટી ઓફ ન્યુક્લિયસ, 9th one, density of nucleus is given by rho is equal to mass upon volume. ભાઈ માસ અપોન વોલ્યુમ લખી કાઢીએ. જુઓ તો માસ શું થશે, m ઇન્ટુ એ અપોન 4/3 પાઈ આર ક્યુબ. પણ આર ક્યુબ તો શું છે, જુઓ નીચે વોલ્યુમ r0 ક્યુબ એ છે, આ રહ્યું ને વોલ્યુમ. એ કટ થઈ જાય, 3 ઉપર લઈ લો, એનો મતલબ કે જુઓ તમારી જે ડેન્સિટી છે 3 ઉપર જતું રહેશે એટમિક, યસ એ કેન્સલ થઈ જશે, 4 પાઈ r0 ક્યુબ. ભાઈ આ કોન્સ્ટન્ટ આવે અને ડેન્સિટી જે છે આની વેલ્યુ તમે લાવો ભાઈ 2.3 10⁻17 કિલોગ્રામ પર મીટર ક્યુબ કોન્સ્ટન્ટ થાય. That is the density of nucleus. Remember this thing. ભાઈ આ ડેન્સિટી ઓફ ન્યુક્લિયસ આવ્યું, આપણને ખબર છે કે વોટરની ડેન્સિટી પ્લસ મતલબ 10⁻3 કિલોગ્રામ પર મીટર ક્યુબ હોય, એટલે વોટર કરતાં ન્યુક્લિયસની ડેન્સિટી 2.3 10⁻14 ટાઈમ્સ ગ્રેટર હોય. ડન, આ ખાસ ધ્યાન રાખજો. એના પછી 10th one, ચલો ભાઈ ડેન્સિટી લઈ આવ્યા ભાઈ. નાવ માસ ડિફેક્ટ ઓફ ન્યુક્લિયસ, માસ ડિફેક્ટ ઓફ ન્યુક્લિયસ, માસ ડિફેક્ટ ઓફ ન્યુક્લિયસ ડેલ્ટા m ઇઝ ઇક્વલ ટુ ZMP પ્લસ NMN માઇનસ કેપિટલ M, where Z is the number of protons, N is number of neutrons, mass of proton, mass of neutron, and M is mass of nucleus. Always mass of nucleus is less than the mass of number of protons and number of neutrons in free state. Remember this thing, that is called mass defect. Okay, and always remember mass of proton આપણે 1.007825 AMU લઈએ છીએ, mass of neutron 1.008665 લઈએ છીએ, અને mass of electron 0.000548 પણ ચાલે છે AMU. આ બહુ જ કામમાં આવશે, બી ધ્યાન રાખજો. Now 12th one, ભાઈ રિલેટિવિટી. ભાઈ ઇક્વેશન સાંભળજો શું આવે, થિયરી ઓફ રિલેટિવિટી, થિયરી ઓફ સ્પેશિયલ રિલેટિવિટી of Einstein is given by E is equal to delta mc square, where delta m is what, આમ તો ભાઈ normal mc square જ આવે. ઓકે, ઇક્વેશન માસ, c શું છે, સ્પીડ ઓફ લાઇટ, m is mass, c is speed of light in free space, 3 into 10⁸8. Got it? Remember. જુઓ ભાઈ બહુ જ ઇઝી વસ્તુ છે, પ્રોપર ઇક્વેશન જેવું નથી, બેઝિક વસ્તુઓ છે, ધ્યાન રાખજો ભાઈ. ડન. અને 1 AMU ની વેલ્યુ કેટલી થાય ભાઈ એ બી આપણને ખબર છે, એ વેલ્યુઝ બી આપણે લખી કાઢીએ. ચલો કહેવા દઉં, जरा तस्वीर से तो
निकल के सामने आ मेरी महबूबा, मेरी तकदीर है तू, निकल के सामने आ मेरी महबूबा, मेरी महबूबा, मेरी महबूबा, मेरी महबूबा, मेरी महबूबा. चलो भाई 13 નંબરનું ઇક્વેશન. ચલો ભાઈ 13 નંબર જુઓ શું કહે છે ભાઈ. 1 EMU માસ ઇઝ ઇક્વલ ટુ હાઉ મચ થશે ભાઈ? 1.6605 10⁻⁻27 kg. અને 1 AMU ને ઇક્વિવેલન્ટ એનર્જી 931.5 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ અપોન c² થાય. ઓલવેઝ રિમેમ્બર ધીસ થિંગ. એનર્જી લેવલ ઓફ એટમ, energy level of atom is in order of electron volt, is in order of electron volt, and energy level of nucleus, energy level of nucleus is in order of million electron volt. અને એટલે જ ભાઈ એટમમાંથી કોનું એમિશન થાય? એક્સરેસનું. અને મેક્સિમમ એમિશન જે છે કોનું થશે ભાઈ? યસ, ગામા રેઝનું. એની એનર્જી સૌથી વધારે હોય. ગોટ ઇટ? 15. જુઓ ભાઈ, સૌથી પહેલા બાઇન્ડિંગ એનર્જીનો મિનિંગ શું થાય? બાઇન્ડિંગ એનર્જી, energy related to mass defect, so delta mc², where delta m is what? Mass defect of nucleus of given atom, that is called mass defect. તો બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન શું થાય? જોજો ભાઈ, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન, બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન શું થશે ભાઈ? EBN બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન છે EB/A થાય. ગોટ ઇટ? ચલો 16. આ બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન છે that will give us stability of nucleus. Okay, remember 26Fe56 is most stable nucleus, is most stable nucleus. એની માટે તમે એનર્જી લખો EBN 8.75 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ પર ન્યુક્લિયોન થાય. અને ભાઈ 1H2 has is less stable nucleus. ભાઈ આમાંથી તમારે એક ન્યુક્લિયોનને છૂટો પાડવો હોય તો મિનિમમ એનર્જી આપવી પડે. બહુ જ ઓછી કહેવાય, આપણને ખબર જ છે. ભાઈ 30 થી 170 ની વચ્ચેના જે તમારા એટમિક માસ છે એ બધાની એનર્જી મોર દેન 8 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ પર ન્યુક્લિયોન છે. એનાથી વધારે એટમિક માસ હોય કે એનાથી ઓછું હોય, તમે સમજો તો એમાં શું થાય? 8 કરતાં ઓછી એનર્જી થઈ જાય.
આપણને ખબર છે યુરેનિયમની બી ભાઈ બાઇન્ડિંગ એનર્જી પર ન્યુક્લિયોન 7.6 મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ પર ન્યુક્લિયોન છે, એટલે જ એની ઉપરથી ન્યુક્લિયર ફિશન અને ફ્યુઝન આવ્યું ભાઈ. ડન. રિમેમ્બર ધીસ થિંગ. નાવ રેડિયો એક્ટિવિટી શું થાય? રેડિયો એક્ટિવિટી R or I is equal to minus lambda n, અને R ની જગ્યાએ તમે dN/dt રેટ ઓફ ડિસઇન્ટિગ્રેશન પણ લખી શકો, વેર લેમ્ડા ઇઝ ડીકે કોન્સ્ટન્ટ or disintegration constant. That is called radioactivity. 19.1. ભાઈ આ તમારી રેડિયો એક્ટિવિટી છે, જોજો R is equal to minus lambda n, લેમ્ડા ડીકે કોન્સ્ટન્ટ છે. ભાઈ આ તમારી રેડિયો એક્ટિવિટી થઈ કહેવાય, જોજો. નાવ ભાઈ લો ઓફ એક્સપોનેન્શિયલ ફોર ડીકે. ભાઈ લો ઓફ એક્સપોનેન્શિયલ ફોર ડીકે લખવા જાઓ ભાઈ તો જુઓ શું થશે. R is equal to R0 e raised to minus lambda t. For number લખો તો n is equal to n0 e raised to minus lambda t. For mass લખો તો m0 e raised to minus lambda t. Remember this thing, બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ભાઈ, ભૂલતા નહીં. 20. ભાઈ તમે ડીકે કર્વ લાવો, ડીકે કર્વ R versus T or N versus T or M versus T. Okay, that is called decay curve exponentially decrease થાય. ફટાફટ ડિક્રીઝ થશે. અહીંયા સૌથી વધારે ઇનિશિયલી જે છે નંબર એ શું હશે? તમારો N0 હશે, અને પછી કન્ટિન્યુઅસલી ડિક્રીઝ થશે. દેટ ઇઝ ડીકે કર્વ. નાવ 21. ભૈયા લો ઓફ એક્સપોનેન્શિયલ ફોર ડીકે છે. ડીકે રેટનું ઇક્વેશન કહી દીધું, dN/dt માઇનસ લેમ્ડા n છે. ચલો એના પછી આવશે, જોજો ઇક્વેશન તમારું હાફ લાઈફ. ભાઈ સિમ્પલ હાફ લાઈફનું ઇક્વેશન શું થાય? ટો હાફ ઇઝ ઇક્વલ ટુ 0.9693 અપોન લેમ્ડા. ઇક્વેશન ઓફ એવરેજ ઓર મીન લાઈફ, તો એવરેજ લાઈફનું ઇક્વેશન લખો તો ટો ઇઝ ઇક્વલ ટુ 1 અપોન લેમ્ડા થાય. રિલેશન બિટવીન ટો હાફ એન્ડ ટો લખવું તો ટો હાફ 0.693 ટો થાય. ટોને સબ્જેક્ટ બનાવી દો તો 1.44 ટો હાફ થશે. Got it? Remember. Now 24. જોજો શું કહે છે. ભૈયા હાફ લાઈફ, એવરેજ લાઈફ અને ટો હાફ ને ટોની વેલ્યુ લાયા. ભાઈ તમે સમજો, બહુ જ સિમ્પલ તમારા ઇક્વેશન્સ છે, બહુ જ ઇઝી છે, પણ ધ્યાન રાખજો ન્યુમેરિકલમાં બહુ જ કામમાં આવશે. નાવ અનડિસઇન્ટિગ્રેટેડ પાર્ટ. અનડિસઇન્ટિગ્રેટેડ પાર્ટ કોને કહેવાય? n/n0 ને. રિમેમ્બર. અને ડિસઇન્ટિગ્રેટેડ પાર્ટ, તો ડિસઇન્ટિગ્રેટેડ પાર્ટ લખવો હોય તમારે તો 1 - n/n0 લખવું પડે. That is undisintegrated and disintegrated part. Got it? Now 25. જોજો અનડિસઇન્ટિગ્રેટેડ પાર્ટનું ઇક્વેશન ભાઈ જે ટેક્સ્ટ બુકમાં નથી આપ્યું પણ મેં તમને શીખવાડ્યું હતું. અનડિસઇન્ટિગ્રેટેડ પાર્ટનું ઇક્વેશન શું થાય? n/n0 is equal to 1/2 raised to n, where n is equal to given time upon टो हाफ. Given time upon टो हाफ means what? Average means half life.
given time upon half-life. Remember. Now alpha decay. Remember alpha decay માં આ તમારું શું કહેવાય ZXA. એમાંથી તમારું શું થશે આલ્ફા પાર્ટિકલ એમિટ થાય તો એટમિક નંબર 2 ડિક્રીઝ થશે અને એટમિક માસ ડિક્રીઝ બાય 4 થાય ડોટર ન્યુક્લિયસમાં વિથ રિસ્પેક્ટ ટુ પેરેન્ટ ન્યુક્લિયસ. ગોટ ઇટ? અને ભાઈ બીટા ડીકે તો એમાં બે ઓપ્શન હોય બીટા ડીકેમાં બીટા પ્લસ એન્ડ બીટા માઇનસ. જો બીટા પ્લસ ડીકે હોય बीटा प्लस तो Z -1 થશે બી. પ્લસ હોય તો માઇનસ થાય, એટમિક માસમાં કોઈ ફરક ના પડે, અને પ્લસ હોય તો ન્યુટ્રિનો એમિટ થાય, અને બીટા માઇનસ હોય તો Z+1 થાય તો જ બેલેન્સ થશે આ બીટા માઇનસ. અને ઓલવેઝ બીટા માઇનસ જોડે એન્ટી ન્યુટ્રિનો હોય. V is neutrino and V bar is anti-neutrino. Remember this thing. V is neutrino and V bar is anti-neutrino. Both are chargeless and massless particles. ગામા ડીકેમાં કશું જ ના હોય, એમાં ચાર્જલેસ માસલેસ હોય. ઓલવેઝ રિમેમ્બર ધીસ થિંગ. નાઉ energy produced during each fission of what? Fission of 92 uranium 235. શું આવશે ભાઈ 200 million electron volt. And these energy in terms of what? Kinetic energy and energy of gamma rays. જોજો now big common આપણું એક ઇક્વેશન છે A plus A gives B plus P plus Q. How to find value of Q? Q value is given by MA plus M small a minus MB minus M small b into C square. By change in difference in mass of reactant and product through delta MC square. If Q is greater than 0, then exothermic process. And if Q is less than 0, then it is endothermic process. Got it? Remember this thing. Done? અને ભાઈ જોજો 30 at the end of nuclear fusion process in sun. For nuclear fusion in sun, for the burning of 4 protons for 1 cycle of proton energy released is given by 26.7 million electron volt. 26.7 million electron volt energy release થાય per cycle. Done? Remember this thing. અને ભાઈ in nuclear fission આ લખી જ કાઢું. in nuclear fission ભાઈ આ MCQ માં પૂછાય છે. મોડરેટરમાં કોનો યુઝ થાય? H2O, normal water D2O, graphite and beryllium oxide. As
coolant, as coolant, water, gases and એ જોજો molten sodium. ડન. એ આ કુલન્ટ છે થાય. અને ભાઈ ન્યુટ્રોન એબ્ઝર્વર રોડ્સમાં શું આવશે? કેડમિયમ અને બોરોન. ગોટ ઇટ? જુઓ ભાઈ આ આખા ચેપ્ટરનું તમારું રિવિઝન થઈ ગયું. ડન. જુઓ વ્યવસ્થિત રીતે 13 ચેપ્ટર તૈયાર કરી કાઢજો ભાઈ. ખાલી 14th ચેપ્ટર આપણું બાકી રહ્યું, સેમી કન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરીશું. મળીએ તો ત્યાં સુધી આવજો. બાય, સી યુ, ટાટા, સબ્બા ખૈર, સાયોનારા, હસ્તા લા વિસ્તા, ફિર મિલેંગે ચલતે ચલતે. ખુદા હાફિઝ, દાસ વિદાનિયા. જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ટાટા, ટેક કેર.